આજે આપણે 3 ટ્રેક્ટર વેચવાના છે. ટોટલ જવાબદારી સાથે 3 ટ્રેક્ટર વેચવાના છે એક જ માલિકને. તમે અલગ અલગ પણ લઈ શકશો ને એકી સાથે ટ્રેક્ટર લેવા હોય તો પણ લઈ શકશો. વિડીયો છેલ્લે સુધી જોજો, ટોટલ માહિતી આપી દઈશ. ડીઆર કિસાન યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ ફોલો કરો, વિડીયો શેર કરો, બીજા કોઈ પણ મિત્રને ટ્રેક્ટર લેવા હોય તો મળી જાય. વિડીયો શેર કરવો મફત છે. 3 ટ્રેક્ટર છે શૈલેષભાઈને વેચવાના છે. 2 મેસી ટ્રેક્ટર છે અને એક મહિન્દ્રા ટ્રેક્ટર છે. 3 ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાના છે. પેલું ટ્રેક્ટર છે મહિન્દ્રા 475 ડીઆઈ DLX ટ્રેક્ટર, 2012 મોડલનું ટ્રેક્ટર, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમત છે 2,75,000. અંદાજિત કિંમત છે, તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બીજું ટ્રેક્ટર છે મેસી 241 ડીઆઈ. આ ટ્રેક્ટર 2005 મોડલનું છે અને અંદાજિત કિંમત 2,40,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમત ઓછી કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ત્રીજું છે મેસી 1035 ડીઆઈ ગોળ મોડો ટ્રેક્ટર, 1994 મોડલનું ટ્રેક્ટર અને માત્ર 1.5 લાખમાં વેચવાનું છે, 1,50,000માં. કિંમત અંદાજિત છે. 3 ટ્રેક્ટરની કિંમત ઓછી થઈ જશે. બીજા ટ્રેક્ટર પણ જોવા મળશે, અલગ અલગ કંપનીના, ઊંચા મોડેલ, નીચા મોડેલ. તમારે જે પણ ટ્રેક્ટર લેવા હોય તે લઈ શકશો. પહેલા શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. શૈલેષભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી વિડીયોની અંદર મળી જશે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો ધારી અને ગરમલી ગામે જોવા મળશે. ચરખા. ટ્રેક્ટર લેવા હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ શૈલેષભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર જોવા મળશે. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી વોટ્સએપ મેસેજ કરજો. હું તમને મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક મોકલી દઈશ. તે લિંક ઉપર ક્લિક કરશો એટલે અલગ અલગ વાહન અને પશુના વિડીયો ખુલશે. તેમાંથી આ ટ્રેક્ટરના વિડીયો તમારે ગોતવાનો રહેશે અને વિડીયોની નીચે શૈલેષભાઈ નામ હશે. 93 વાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.